નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વાઈફાઈ એજ્યુકેશન ચેનલમાં આપનું સ્વાગત છે। આજે આપણે જોઈશું ગેસ વેલ્ડિંગ વિશે બેઝિક। હવે ગેસ વેલ્ડિંગ અને ગેસ કટિંગ બંનેમાં ઘણા બધા વિદ્યાર્થીઓ કન્ફ્યુઝ થાય છે। ગેસ વેલ્ડિંગનું પ્રોસિજર શું છે અને ગેસ કટિંગની પ્રોસિજર શું છે? એ બંનેમાં સેમ ઓક્સિજન અને એસિટિલિન ગેસ બંનેમાં વપરાય છે। તો કન્ફ્યુઝન એટલા માટે થાય છે કારણ કે આપણે કન્સેપ્ટ નથી ખબર। કન્સેપ્ટ આજે તમને જણાવવામાં આવશે। તો સૌપ્રથમ ગેસ વેલ્ડિંગ। ગેસ વેલ્ડિંગમાં શું થાય છે? ઓક્સિજન અને એસિટિલિનના ઉપયોગથી કોઈ બેઝ મેટલ છે તેને જોડવા માટે વેલ્ડિંગ કરવા માટે ગેસ વેલ્ડિંગ યુઝ થાય છે। તેમાં બેઝ આ મેટલ છે જેને પીગાળીને જ તેને જોઈન્ટ કરી દેવામાં આવે છે। ગેસની મદદથી તેને પીગાળવામાં આવે છે અને જોઈન્ટ થઈ જાય છે તે। જ્યારે ગેસ કટિંગનો બેઝિક કન્સેપ્ટ એ છે કોરોઝન। જેમ આપણે કોઈક વસ્તુ હોય મેટલની કોઈ પ્લેટ પડેલી છે સીએસની અને તે ટાઈમ જતા જતા તેનું ઓક્સિડેશન થાય છે અને તે ખવાતી જાય છે અને એનું કોરોઝન થાય છે અને તેની થિકનેસ ઘટતી જાય છે। હવે એ પ્રોસેસ થવા માટે ઓક્સિજન જરૂરી છે, બરાબર? ઓક્સિજન હોય તો તેનું ઓક્સિડેશન થાય છે અને એ ખવાતી જાય છે। તો એ પ્રોસેસ લાંબો સમય લગી ચાલે છે ત્યારે તેના ઘણા બધા લેયર ખવાઈ જાય છે। પણ જો એ પ્રોસેસને ઝડપી બનાવવામાં આવે પૂરતા ઓક્સિજનનું વધારે પ્રમાણ આપીને તો એ ગેસ કટિંગનું કામ કરે છે। ગેસ કટિંગમાં અને ગેસ વેલ્ડિંગમાં બેઝિક ડિફરન્સ આ જ છે। ગેસ વેલ્ડિંગના પ્રોસિજરમાં એવું હોય છે, એક ઓક્સિજનનો સિલિન્ડર હોય છે અને એક એસિટિલિનનો સિલિન્ડર હોય છે। હવે ઓક્સિજનનો સિલિન્ડર એ કાળા કલરનો હોય છે, જ્યારે એસિટિલિનનો સિલિન્ડર એ મરૂન કલરનો હોય છે। મરૂન કલર એસિટિલિન માટે અને કાળો ઓક્સિજન માટે। હવે એ ઓક્સિજન અને એસિટિલિન બંનેને મિક્સ કરવામાં આવે છે આ ટોર્ચમાં। વેલ્ડિંગ ટોર્ચ છે તેમાં મિક્સ કરવામાં આવે છે અને પછી તેનો ઉપયોગ કરવામાં આવે છે। હવે ઉપયોગ ત્રણ રીતે થાય છે। એની ફ્લેમ ત્રણ રીતે બનાવી શકાય। પહેલી તો જેમાં ઓક્સિજન વધારે હોય, બીજી જેમાં એસિટિલિન વધારે હોય, ત્રીજી જેમાં બંને સેમ સરખા પ્રમાણમાં 1:1 ના પ્રમાણમાં હોય। 1:1 ઓક્સિજન અને એસિટિલિનના પ્રમાણ હોય તેને ન્યુટ્રલ ફ્લેમ કહેવામાં આવે છે। એસિટિલિન વધારે હોય તો તેને કાર્બોટાઇઝિંગ ફ્લેમ કહેવામાં આવે છે, જ્યારે ઓક્સિજન વધારે હોય તો તેને ઓક્સિડાઇઝેશન ફ્લેમ કહેવામાં આવે છે। ઓક્સિજન વધારે હોય તો પૂરતું કમ્બશન થાય। કમ્બશન પૂરું એકદમ સંપૂર્ણ વધારે થાય પૂરેપૂરું તો ટેમ્પરેચર પણ વધારે મળે આપને। ટેમ્પરેચર વધારે મળશે। જ્યારે એસિટિલિન વાયુ વધારે હશે તો ટેમ્પરેચર ઓછું મળશે। સ્વાભાવિક છે, બધા એસિટિલિનનું સંપૂર્ણ દહન નહીં થાય એટલે ટેમ્પરેચર પણ આપણને ઓછું મળશે। જ્યારે 1:1 હશે તો ત્યારે બંનેના એવરેજ ટેમ્પરેચર મળશે। હવે ગેસ વેલ્ડિંગમાં શું છે? ગેસ વેલ્ડિંગમાં ઓક્સિજન અને એમાં નોઝલની બનાવટ બહુ ઇમ્પોર્ટન્ટ ભાગ ભજવે છે। એમાં ગેસ કટિંગ માટે જે નોઝલ વપરાય છે, નોઝલ એ બે પાર્ટમાં હોય છે, જેમાં વચ્ચેના કોર પાર્ટમાં ઓક્સિજન આવતો હોય છે, પૂરો ઓક્સિજન, ભરપૂર માત્રામાં ઓક્સિજન આવે છે વચ્ચેના હોલમાંથી, અને બાજુના હોલમાંથી ઓક્સિજન અને ફ્યુલ આવે છે। આમાં ફ્યુલ તરીકે એસિટિલિન હોઈ શકે છે અને ઓક્સિજન તરીકે આવે છે। ફ્યુલ તરીકે એસિટિલિન કે બીજા કોઈ ગેસ પણ હોઈ શકે છે। હવે તેની શરૂઆત કેવી રીતે થાય છે? ધારો કે કોઈ પ્લેટને કટિંગ કરવાની છે ગેસ કટિંગ થ્રુ, તો નોઝલના આજુબાજુમાંથી પહેલા ઓક્સિજન અને ફ્યુલ આવશે અને તે આને નીચેના મેટલને પ્રીહીટ કરશે। પ્રીહીટ કરવાથી એને લાલચોળ ગરમ કરી નાખશે। પછી એક ધાડું ઓક્સિજનનો મારો કરવામાં આવશે। તેથી તરત સડન અને બ્રેક કરીને એટલી સ્પીડમાં આવશે આ ઓક્સિજન કે આ બધું એનું ઓક્સિડેશન થઈ જશે અને એ તોડીને બહાર આવી જશે। હવે આને રિલેટેડ ગેસ વેલ્ડિંગ અને ગેસ કટિંગને રિલેટેડ થોડા એમસીક્યુ જોઈ લઈએ। તો એમસીક્યુ નંબર 1 છે, ઓક્સિજન એસિટિલિન ગેસ શેમાં વપરાય છે? ઓક્સિજન અને એસિટિલિન ગેસ એ શેમાં વપરાય છે? તો આપણે જોયું તે મુજબ ગેસ વેલ્ડિંગ માટે પણ વપરાય છે અને ગેસ કટિંગ માટે વપરાય છે। આર્ક વેલ્ડિંગમાં આગળ જોયા મુજબ આપણે કોઈ પણ ગેસનો ઉપયોગ કરતા નથી, માટે ક અને ખ બંને માટે ઓક્સિએસિટિલિન ગેસ વપરાય છે। બીજો ક્વેશ્ચન છે, ઓક્સિજન સિલિન્ડરનો કલર કેવો હોય છે? ઓક્સિજન જ્યારે આવશે ત્યારે કાળા કલરનો સિલિન્ડર આવશે। એસિટિલિન ગેસ છે તેના માટે મરૂન કલરનો આવશે। તો ત્રીજો ક્વેશ્ચન આપણો એ જ છે, એસિટિલિન ગેસનો સિલિન્ડરનો કલર કયો હોય છે? મરૂન કલરનો હોય છે। એસિટિલિન ગેસની કેમિકલ ફોર્મ્યુલા કઈ છે? C2H2 એ એસિટિલિન ગેસની ફોર્મ્યુલા છે। ઇથિલિન સમૂહમાં આવે છે તેથી C2H2 આવશે। હવે પાંચમો ક્વેશ્ચન, ઓક્સિજન એસિટિલિન ફ્લેમનું તાપમાન કેટલું હોય છે? હવે ઓક્સિજન એસિટિલિન ફ્લેમનું તાપમાન કેટલું હોય છે, પણ તે લોકોએ આપને કઈ ફ્લેમ માટે તે પૂછ્યું નથી નહીં। કઈ ફ્લેમ માટે? ઓક્સિડાઇઝેશન ફ્લેમ માટે કે કઈ
ન્યુટ્રલ ફ્લેમ માટે એનું ટેમ્પરેચર આપણે કીધું નથી, તો આપણે 3100 થી 3300 વચ્ચેનું ટેમ્પરેચર લખવાનું રહેશે. 3300 ટેમ્પરેચર ઓક્સિડાઇઝેશન ફ્લેમમાં જળવાય છે એપ્રોક્સ. સૌથી ઓછું ટેમ્પરેચર કાર્બોડાઇઝિંગ ફ્લેમમાં વપરાય છે, જેમાં એસિટિલિન વધારે હોય છે. હવે ક્વેશ્ચન નંબર 6, કયા બે ગેસના દહન સૌથી વધારે તાપમાન મળે છે? સૌથી વધારે તાપમાન ઓક્સિજન અને એસિટિલિન ગેસના દહનથી મળે છે. 7મો ક્વેશ્ચન છે, કઈ ફ્લેમ સૌથી વધારે વપરાય છે? સૌથી વધારે ફ્લેમ વપરાતી હોય જો કોઈ, તો એ ન્યુટ્રલ ફ્લેમ વપરાય છે. 1:1 પ્રમાણમાં એમાં ઓક્સિજન અને એસિટિલિન વાયુ હોય છે. 8મો ક્વેશ્ચન છે, લિન્ડે વેલ્ડિંગ ટેકનિક માટે કઈ ફ્લેમ વપરાય છે? લિન્ડે વેલ્ડિંગ ટેકનિક છે, જેના માટે આપણે કાર્બોડાઇઝિંગ ફ્લેમનો ઉપયોગ કરીએ છીએ. કાર્બોડાઇઝિંગ ફ્લેમ. ક્વેશ્ચન નંબર 9, કાસ્ટ આયરન વેલ્ડિંગ માટે કઈ ફ્લેમ વપરાય? જો કોઈ કાસ્ટ આયરનનો પાર્ટ હોય તો તેના માટે ન્યુટ્રલ ફ્લેમ વાપરવામાં આવે છે. ન્યુટ્રલ ફ્લેમ કાસ્ટ આયરન માટે અને લિન્ડે વેલ્ડિંગ ટેકનિક માટે કાર્બોડાઇઝિંગ ફ્લેમ. કટિંગ નોઝલમાં વચ્ચેના હોલમાંથી કયો ગેસ નીકળે છે? કટિંગ નોઝલ છે, ગેસ કટિંગમાં વચ્ચેમાંથી ઓક્સિજન વાયુનો માળો ચલાવવામાં આવે છે. એ ગેસ કટિંગ માટે વપરાય છે, માટે ઓક્સિજન એ ગેસ કટિંગમાં વચ્ચેથી આવશે. બ્રાસ વેલ્ડિંગ માટે કઈ ફ્લેમ વાપરવામાં આવે છે? બ્રાસનું વેલ્ડિંગ કરવું હોય તો આપણે ઓક્સિડાઇઝિંગ ફ્લેમનો વાપરવામાં આવે છે. ઓક્સિડાઇઝિંગ ફ્લેમમાં સૌથી સંપૂર્ણ દહન થાય છે. ગેસ વેલ્ડિંગમાં ગરમી કઈ રીતે મળે છે? ગેસ વેલ્ડિંગ કરવું હોય તો ગરમી આપણે ઓક્સિજન અને એસિટિલિનના દહનથી મળે છે, એટલે ગેસની જ્યોત દ્વારા મળે છે. ક્વેશ્ચન નંબર 12 પૂરો થયો. ક્વેશ્ચન નંબર 13, ઓક્સિજન એસિટિલિન ગેસ સિલિન્ડરમાં ગેસનો કેટલો સમય સમાઈ શકે છે? ઓક્સિજનનો ગેસ સિલિન્ડર હોય કાળા કલરનો, તેમાં કેટલો ગેસ સમાઈ શકે? ઓક્સિજન કેટલો સમાઈ શકે? 7 મીટર ક્યુબ. ટોટલ 7 મીટર ક્યુબ ઓક્સિજન ગેસ સમાઈ શકે. ક્વેશ્ચન નંબર 14, ઓક્સિજન ગેસ સિલિન્ડરમાં ગેસ કેટલા દબાણે ભરેલો હોય છે? હવે 7 મીટર ક્યુબ ભરેલો હોય તો એને વધારે દબાણથી તો ભરવો જ જોઈએ, તો જ 7 મીટર ક્યુબ સુધી આવી શકે. તો એને 120 kg પર સેન્ટીમીટર સ્ક્વેર ના દબાણે ભરેલો હોય છે. 120 kg પર સેન્ટીમીટર સ્ક્વેર. એસિટિલિન ગેસ સિલિન્ડરમાં ગેસ કેટલા kg પર સેન્ટીમીટર દબાણે ભરેલો હોય છે? હવે ઓક્સિજનને 120 kg પર સેન્ટીમીટર સ્ક્વેર ભરેલો હોય તો એસિટિલિનને 15 દબાણે ભરેલો હોય છે. હવે એસિટિલિન ગેસને ભરવા માટે કોઈક સ્પેશિયલ અરેન્જમેન્ટ કરેલી હોય છે, કારણ કે એસિટિલિન એ નોર્મલી અનસ્ટેબલ છે. હવે કોઈ વસ્તુ અનસ્ટેબલ હોય તો તેને સંગ્રહ કરવું મુશ્કેલ હોય, તો એસિટિલિનને સંગ્રહ કરવા માટે ઓછા દબાણે તેને સંગ્રહ કરવો પડે છે. ક્વેશ્ચન નંબર 16, કયા બે ગેસના દહનથી સૌથી ઓછું તાપમાન મળે છે? સૌથી ઓછું તાપમાન મેળવવામાં આવતું હોય તો એર અને એસિટિલિનથી મળે છે. ઓક્સિજન અને એસિટિલિનથી સૌથી વધારે મળે છે, કેમ કે સંપૂર્ણ દહન થશે. પરંતુ એસિટિલિન એકલો હશે અને એ હવામાં જ રાખવામાં આવે, તો હવા સાથે દહન કરવામાં આવે તો તેનું સૌથી ઓછું ટેમ્પરેચર મળશે. ક્વેશ્ચન નંબર 17, ઓક્સિજન એસિટિલિન જ્યોતમાં કયા ભાગમાં સૌથી વધારે તાપમાન હોય છે? આપને ખબર છે ત્યાં સુધી ભૂરો ભાગ હોય તેમાં સૌથી વધારે ટેમ્પરેચર હોય છે. તો તે ભૂરો ભાગ ક્યાં હોય છે? એ પ્રાઇમરી કમ્બશનમાં હોય છે. પ્રાઇમરી કમ્બશનમાં ભૂરો ભાગ હોય છે, વચ્ચે થોડો વ્હાઇટ ટાઈપનો પાર્ટ હોય છે અને લાસ્ટમાં યલો ટાઈપનો પાર્ટ હોય છે. ક્વેશ્ચન નંબર 18, સંપૂર્ણ દહન મેળવવા માટે એસિટિલિનના એક ભાગ સામે ઓક્સિજનના કેટલા ભાગની જરૂર પડે છે? ઓક્સિજન કેટલા ભાગ હોવા જોઈએ એસિટિલિન એક હોય ત્યારે? સંપૂર્ણ દહન કરવું હોય તો ઓક્સિજનના અઢી ભાગ હોવા જોઈએ, 2.5 ભાગ, અને એસિટિલિનનો એક ભાગ હોય છે, તો સંપૂર્ણ દહન થવાનું છે. ક્વેશ્ચન નંબર 19, ન્યુટ્રલ ફ્લેમમાં એસિટિલિન અને ઓક્સિજનનું પ્રમાણ 1:1. ક્વેશ્ચન નંબર 20, રાઇટ વર્ડ ટેકનિકમાં બ્લો પાઇપ અને બેઝ મેટલ વચ્ચેનો ખૂણો કેટલા ડિગ્રી હોય છે? રાઇટ વર્ડ ટેકનિક છે, તેમાં બ્લો પાઇપ અને બેઝ મેટલ કે જેની પર વેલ્ડિંગ કરવાનું છે, એ બેની વચ્ચે ખૂણો કેટલો હોય છે? કેટલા ડિગ્રીનો હોય છે? તો તે ખૂણો 40 થી 50 ડિગ્રી જેટલો રાખવામાં આવે છે.